નમસ્કાર મિત્રો, જો તમે પણ સ્ટોક માર્કેટમાં ઇન્ટરેસ્ટેડ છો એટલે કે તમે ટ્રેડિંગ કરો છો અથવા તો તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો, આજનો આ વિડીયો તમારા માટે બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ થવાનો છે. કારણ કે આ વિડીયોની અંદર હું તમને એક એવું વસ્તુ શીખવાડીશ ને જે તમારી સ્ટોક માર્કેટની જર્નીને એકદમ ઇઝી બનાવી દેશે. અને આ વિડીયો જોયા પછી તમને ખબર પડશે કે તમારી કઈ એવી ભૂલો છે જેના કારણે તમને સ્ટોક માર્કેટમાં લોસ થાય છે. લોસ ખાલી ટ્રેડિંગમાં નહીં, ઘણા બધા લોકોને ઇન્વેસ્ટમેન્ટમાં પણ લોસ થાય છે. કારણ કે એ લોકોને ખબર જ નથી કે કયો સ્ટોક ક્યારે બાય કરવો ને કયો સ્ટોક ક્યારે સેલ કરવો, ક્યાં સુધી એક સ્ટોકને હોલ્ડ કરવો. તો આ બધી જ વસ્તુ ખાલી 3 પેરામીટરની મદદથી તમે શીખી શકશો. તો એ કયા 3 પેરામીટર છે જેને પર્સનલી હું ફોલો કરીને ટ્રેડિંગને ઇન્વેસ્ટમેન્ટ કરું છું, અને તમે પણ આજથી જો એને ફોલો કરવાનું સ્ટાર્ટ કર્યું તો અહીંયાથી તમે પણ સારો પ્રોફિટ સ્ટોક માર્કેટથી કમાઈ શકો છો. તો સૌથી પહેલાં તો રિક્વેસ્ટ કરીશ કે આ વિડીયોની નીચે જાઓ, કોમેન્ટ સેક્શનમાં ને કોમેન્ટ કરો કે તમારી શું રિક્વાયરમેન્ટ છે. શું તમે ટ્રેડિંગ શીખવા માંગો છો, ઇન્વેસ્ટમેન્ટ શીખવા માંગો છો, કે તમારા પોર્ટફોલિયોમાંથી સારું રિટર્ન કમાવા માંગો છો? જે પણ તમારી રિક્વાયરમેન્ટ હોય એ કોમેન્ટ કરો, તો એવી રીતે મને ખબર પડે કે મારે તમારી માટે કઈ રીતના વિડીયો બનાવવા જોઈએ. તો જલ્દીથી જાઓ, કોમેન્ટ કરો, પછી આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, અને હજી સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો. પછી આજનો આ વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, આ બધી જ વસ્તુ હું તમને લાઈવ માર્કેટમાં શીખવાડીશ. લાઈવ આપણે સ્ટોક્સનું એનાલિસિસ કરશું. અહીંયા હું 10 સ્ટોક પિક કરીશ. એના સિવાય નિફ્ટી, બેંક નિફ્ટી, આ બધાનું એનાલિસિસ એક જ વિડીયોની અંદર તમને શીખવાડીશ. એટલે કે જો તમારે ટ્રેડિંગ કરવું હોય તો પણ આ વિડીયો જોજો, અને જો ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય અથવા તો ઓલરેડી ઇન્વેસ્ટમેન્ટ કર્યું તો પણ આ વિડીયો તમારા કામનો છે. જો સિમ્પલ ને સોબર રીતે કહું કે મારા બધા જ વિડીયો એવા હોય છે કે જે વિડીયોને તમે 5-10 વર્ષના છોકરાઓને પણ બતાવો ને તો પણ એ સારી રીતે સમજી શકે. કારણ કે પર્સનલી મારું માનવું છે કે જે વસ્તુ જેટલી સિમ્પલ હશે ને એટલી જ સિમ્પલ રીતે આપણે એને ઇમ્પ્લિમેન્ટ પણ કરી શકશું. એટલા માટે હું સિમ્પલી તમને સમજાવું છું. તો હું મારા ધનના એકાઉન્ટમાં આવી ગયો છું. ત્યાં હું ટ્રેડિંગને ઇન્વેસ્ટમેન્ટ કરું છું. તમે પણ જો હજી ધનમાં એકાઉન્ટ નથી ઓપન કર્યું તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાં ક્લિક કરીને એકાઉન્ટ ઓપનિંગ કરી શકો છો. હવે જો આની અંદર છે ને ખાલી મારે તમને 3 પેરામીટર આપવા છે. ખાલી જો તમે આ વિડીયોની અંદર હું જે તમને છે ને આ વિડીયોની અંદર જે હું તમને ટોટલ 3 પેરામીટર આપું ને એને ફોલો કરી દીધા ને તો કોઈ પણ સ્ટોક્સની વાત કરીએ, સ્ટોક્સ, કોઈ પણ ઇન્ડાઇસિસ એટલે કે વાત કરીએ નિફ્ટી થઈ ગયું, બેંક નિફ્ટી થઈ ગયું, ફિન નિફ્ટી થઈ ગયું, બધી જગ્યા ઉપર આ 3 વસ્તુ એપ્લાય કરીને તમે ટ્રેડિંગ અથવા તો ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. તો એ કયા 3 મારા ટેકનિકલ એનાલિસિસના ટૂલ છે, અથવા તો કઈ રીતે હું કોઈ પણ સ્ટોકને આઈડેન્ટિફાઈ કરું છું કે આને બાય કરવો, સેલ કરવો કે હોલ્ડ કરવો, એ પહેલાં તમને કહી દો, પછી લાઈવ પ્રેક્ટિકલ રીતે સ્ટોક્સની અંદર એપ્લાય કરીને પણ બતાવીશ. તો હું તમને કહેવા માંગીશ કે ટોટલ 3 વસ્તુનું હું ધ્યાન રાખું છું. એમાંથી ફર્સ્ટ છે કે કોઈ પણ સ્ટોક્સ હોય એની અંદર સૌથી પહેલાં હું ટ્રેન્ડ જોઉં છું. શું જોઉં છું? ટ્રેન્ડ. અને બીજી વસ્તુ હું તમને કહીશ કે આ જે વસ્તુ હું લખું ને એને નોટ ડાઉન કરજો, કારણ કે આ વસ્તુ તમારી લાઈફ ચેન્જ કરી શકે છે. એની સાથે સાથે એક વસ્તુ કહેવાની રહી ગઈ કે આ મને આઈડિયા ક્યાંથી આવ્યો કે આ વિડીયો મારે તમારી માટે બનાવવો જોઈએ. તો હું ડેઈલી છે ને આ ચેનલ ઉપર 4 વાગે લાઈવ સ્ટ્રીમિંગ કરું છું, લાઈવ ટ્રેડિંગ કરું છું. તો તમારામાંથી ઘણા બધા લોકોની કોમેન્ટ આવતી હતી કે તુષારભાઈ, મારી પાસે આ કંપનીનો એક સ્ટોક પડ્યો છે અથવા તો મારો પોર્ટફોલિયો આમાં હું બનાવવા માંગુ છું, મારી માટે પર્સનલી આ સ્ટોક જોઈ દો ને કે આને મારે બાય કરવો કે સેલ કરવો. એની ઉપર મેં લાઈવ તમને બધાને એનાલિસિસ કરીને બતાવ્યું ને એમાં તમારો બધાનો બહુ જ સારો રિસ્પોન્સ આવ્યો. તો સૌથી પહેલાં એ લોકોને રિક્વેસ્ટ કરીશ જે આપણે લાઈવમાં ડેઈલી જોઈન કરે છે, કારણ કે 200 થી પ્લસ વધારે લોકો આપણા લાઈવમાં જોઈન થાય છે. તો તમે કોમેન્ટ કરો જો તમે મારા લાઈવમાં જોઈન થતા હોય. અને જે લોકો હજી મને લાઈવમાં જોઈન નથી કર્યું એને હું કહેવા માંગીશ કે આ લાઈવ છે ને ફ્રી ઓફ કોસ્ટ હોય છે. જેવી રીતે હું તો તમને શીખવાડીશ કે ટેકનિકલ એનાલિસિસ કેવી રીતે કરવું, પણ તમે ઈચ્છતા હોય ને કે આ સ્ટોકનું પર્સનલી મારા માટે ટેકનિકલ એનાલિસિસ કરો તો હું ફ્રીમાં તમને કરી દઈશ. એની માટે ખાલી તમારે 4 વાગે લાઈવમાં મને જોઈન કરવાનો છે. આ જ ચેનલ ઉપર 4 વાગે આવી જાજો. ડેઈલી સાંજે 4 વાગે આપણે લાઈવમાં તમારા કોઈ પણ સ્ટોકનું એનાલિસિસ કરશું. અને તમે પોતાની રીતે કરવા માંગતા હોય તો આ વિડીયોમાં હું તમને ડિટેલ્સમાં શીખવાડીશ. તો નંબર 1 ઉપર કે હું ટ્રેન્ડ જોઉં છું. નંબર 2 ઉપર હું એક ટૂલનો યુઝ કરું છું જેનાથી મને ખબર પડે કે ક્યાંથી આ સ્ટોકનો પ્રાઇસ ઉપર જશે અથવા ક્યાંથી આ સ્ટોકની પ્રાઇસ નીચે જશે. આ ટૂલનું નામ છે ફિબોનાચી. ફિબોનાચી હું જોઉં છું. અને નંબર 3 ઉપર સૌથી ઇમ્પોર્ટન્ટ કે બેસ્ટ વેલ્યુ હું ગોતું છું. બેસ્ટ વેલ્યુ ફોર મની. એટલે કે કોઈ પણ સ્ટોક છે એની બેસ્ટ વેલ્યુ કઈ આવે છે. ફોર એક્ઝામ્પલ આ એક સ્ટોક છે તો આ
540 મારે બાય કરવો, 550 બાય કરવો કે 560? કારણ કે હું તમને પર્સનલી કહું કે કોઈ સ્ટોક 540 હોય અને મારું જે એનાલિસિસ છે એમાં ફેટ ન બેસતો હોય તો એ સ્ટોકને હું 550 બાય કરું છું. હવે ઘણા બધાને એમ લાગે કે તુષારભાઈ 540 મળતો તો તોય તમે 550 બાય કર્યો. હા ભાઈ, એકવાર એ સ્ટોકને પ્રૂફ કરવા દો કે એ અપ ટ્રેન્ડમાં છે. તો આ બધી વસ્તુ હું કઈ રીતે કરું છું ને તમે કઈ રીતે કરી શકો છો હું તમને લાઈવ બતાવીશ. પણ એની પહેલાં 3 વસ્તુ લખી લ્યો કે ફર્સ્ટ ટ્રેન્ડ આઈડેન્ટિફાઈ કરવાનો, સેકન્ડ નંબર ફિબોનાચી ટૂલ યુઝ કરવાનું, ને થર્ડ નંબર બેસ્ટ વેલ્યુ ફોર મની ક્યાં છે એને બાય કરવા માટે. તો આ બધી વસ્તુ આપણે જોવાની છે. હું તમને લાઈવ બતાવું તો એ પણ ધનની અંદર જ બતાવીશ તો તમને સારી રીતે ખબર પડશે. તો જો ધનમાં આવી ગયા, આમાં આપણે નિફ્ટી ને બેંક નિફ્ટી પણ જોશું, પણ આપણે પહેલાં સ્ટોક વિશે જ જોઈ લઈએ. તો હું વોચ લિસ્ટમાં આવ્યો ને મોસ્ટ વેલ્યુડ વોચ લિસ્ટ. આ વોચ લિસ્ટ તમને પણ જોવા મળશે. અહીંયા ઘણા બધા સ્ટોક છે. આમાંથી આપણે 5-10 સ્ટોકને સિલેક્ટ કરીએ, એનું એનાલિસિસ કરીએ, જેનાથી તમને ખબર પડે કે એનાલિસિસ કેવી રીતે થાય. તો ફર્સ્ટ આપણે વિપ્રોને લઈએ. વિપ્રોમાં પણ ઘણા બધા લોકો ઇન્વેસ્ટમેન્ટ કરે છે. તો વિપ્રોમાં જોઈએ. ટોટલ 3 વસ્તુ આપણે જોવાની છે. કઈ 3 વસ્તુ જોવાની છે ઓલરેડી મેં તમને કહી દીધી છે. તો જો આ સિંગલ કેન્ડલમાં આપણે લઈએ અને જો આપણે ડે કેન્ડલ લઈશું કારણ કે આપણે ઇન્વેસ્ટમેન્ટ માટે જોઈએ છે. પછી છે ને આપણે 15 મિનિટમાં પણ જોઈ શકશું જો તમારે ટ્રેડિંગ કરવું હોય તો. તો હવે આ ડે કેન્ડલમાં જોઈએ કે ડે કેન્ડલમાં સ્ટોક શું કહે છે. તો આપણે શું વસ્તુ જોઈ હતી સૌથી પહેલાં મને કહો કે નંબર 1 ઉપર આપણે શું જોવાનું છે કે આનો ટ્રેન્ડ શું છે. નંબર 1 ઉપર આપણે જોવાનું છે. નંબર 1 ઉપર આપણે જોવાનું છે કે આનો ટ્રેન્ડ શું છે. હવે ટ્રેન્ડ આપણે ઓલરેડી શીખી ચૂક્યા છે કે અપ ટ્રેન્ડ, સાઇડવેઝ અને ડાઉન ટ્રેન્ડ 3 ટ્રેન્ડ હોય છે. તો આનો અત્યારે જોઈએ ને તો અત્યારે સુધી 2024થી જોઈએ ને તો પહેલાં એક અપ ટ્રેન્ડ આવ્યો, પછી જૂન સુધી ડાઉન ટ્રેન્ડ હતો, પણ જૂન પછી આનો કન્ટિન્યુઅસ અપ ટ્રેન્ડ હતો અને અત્યારે એક પુલ બેક કહી શકાય અથવા તો આને ડાઉન ટ્રેન્ડ ન કહી શકાય. ડાઉન ટ્રેન્ડ હું ક્યારે કહીશ કે જ્યારે આને લો 420ને બ્રેક કરે ત્યારે ડાઉન ટ્રેન્ડ. તો હવે વિપ્રોની અંદર મારે બાય કરવું, સેલ કરવું, શું કરવું એ હું તમને કહીશ. અને જો ઓલરેડી વિપ્રોમાં મેં એક શું કહેવાય નાની એવી પોઝિશન પણ બનાવી હતી ને એમાં સારો પ્રોફિટ પણ કમાયો હતો. એનું તમને લાઈવ એક્ઝામ્પલ આપું કે મેં કેવી રીતે આમાં પ્રોફિટ કર્યો હતો. તો અહીંયા જુઓ કે ધનમાં તમે આવશો ને તો જોવા મળશે કે એક જ દિવસ માટે કે આ જુલાઈમાં મેં ખાલી એક જ દિવસમાં આને બાય કર્યું હતું. સમથિંગ અરાઉન્ડ અહીંયા 517માં બાય કર્યું હતું ને એને 30ની આસપાસ સેલ કરી દીધું. 530 15 રૂપિયાનો મેં પ્રોફિટ કમાયો હતો, પણ ક્વોન્ટિટી બહુ જ વધારે હતી. જો અહીંયા તમે બાય એન્ડ સેલ જોઈ શકો છો કે આવી રીતે હું સ્વિંગ ટ્રેડિંગ પણ કરું છું ને ક્વિક સ્કેલ્પિંગની અંદર ખાલી મને 10-15 રૂપિયા મળે ને પણ મારી ક્વોન્ટિટી એટલી વધારે હોય ને કે મને સારો પ્રોફિટ થઈ જાય. તો આ વસ્તુ તમે કેવી રીતે કરશો? તો સૌથી પહેલાં મને એક વાતનો જવાબ આપો કે આનો ટ્રેન્ડ કયો છે વિપ્રોનો. તો હું અહીંયા જોઈશ કે અત્યારે વિપ્રોનો છે ને અપ ટ્રેન્ડ છે, હજી ડાઉન ટ્રેન્ડ નથી. હવે અપ ટ્રેન્ડ ને ડાઉન ટ્રેન્ડ આપણે કેવી રીતે આઈડેન્ટિફાઈ કરવાનો? તો સૌથી પહેલાં લોઅર લો બને છે કે હાયર હાઈ બને છે એને જોવાનું. તો આની અંદર છે ને તમારે 2 વસ્તુ જોવાનું કે આની અંદર લોઅર લો બને છે કે હાયર હાઈ. જો આપણે લખી નાખીએ HH એટલે હાયર હાઈ અને LL એટલે લોઅર લો. તો અહીંયા જો કન્ટિન્યુ હાઈ હાઈ હાઈ, હાયર હાઈ એટલે હાઈ છે ને એ શિફ્ટ થાય છે, હાઈ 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 ને હાઈ. હવે અહીંયા એમ કહેશો કે તુષારભાઈ હવે તો લોઅર લો શિફ્ટ થવાનો સ્ટાર્ટ થઈ ગયો. તો ના ભાઈ, આને એક પુલ બેક પણ માની શકાય, પણ આની કન્ફર્મેશન કેમ? તો ફર્સ્ટ આપણું શું છે કે આ અપ ટ્રેન્ડમાં માની શકાય. હવે અપ ટ્રેન્ડમાં ક્યાં સુધી માની શકાય એ હું તમને જોતા શીખવાડું. જો બહુ જ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે અને ધ્યાનથી સમજશો ને તો તમારી ટ્રેડિંગ જર્ની આખી ચેન્જ થઈ જશે. તો એની માટે આપણે સેકન્ડ નંબર ઉપર શું વાત કરી હતી કે આની અંદર આપણે ફિબોનાચી એપ્લાય કરશું. તો ચલો આની ઉપર હું લાઈવ ફિબોનાચી એપ્લાય કરીને જોઉં. તો ફિબોનાચી અપ ટ્રેન્ડ માટે નીચેથી લઈને ઉપર સુધી આપણે એપ્લાય કરશું. મેં આ એપ્લાય કર્યો. હવે જો અહીંયા એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ફિબોનાચીમાં તમારે મેન શું જોવાનું છે એ તમે સમજી લો. તો ફિબોનાચીની અંદર મેન સૌથી ઇમ્પોર્ટન્ટ લેવાનો છે 0.5, એના પછી ઓછું ઇમ્પોર્ટન્ટ હોય છે 0.3 અને 0.2. હવે જોવાનું કે જો 0.5ની નીચે આ ટ્રેડ કરવાનું સ્ટાર્ટ કરે અથવા આની પ્રાઇસ રહીને તો આપણે એમ માની શક્યા કે આ ડાઉન ટ્રેન્ડમાં આવી ગયું. પણ આ કન્ટિન્યુ અપ ટ્રેન્ડમાં હતું, 0.5થી સપોર્ટ લઈને પાછો અપ ટ્રેન્ડમાં આવે છે એટલે માની શકાય કે આ અપ ટ્રેન્ડમાં છે. પણ ક્યાં સુધી કે જ્યાં સુધી આને મેન્ટેન કરે 0.5. તો અહીંયા આપણને આપણી ફર્સ્ટ પ્રાઇસ મળી 500. વિપ્રોનો સ્ટોક જ્યાં સુધી 500ની ઉપર છે ને ત્યાં સુધી આપણે બાય કરાય. પણ ક્યારે બાય કરાય એની માટે થર્ડ બેસ્ટ વેલ્યુ ફોર મની આપણે આગળ જોશું. પણ ફિબોનાચીને સમજીએ કે વિપ્રોમાં એક ઉપર અપ ટ્રેન્ડ આવ્યું, નીચે સ્ટ્રોંગ કરેક્શન આવ્યું એટલે કે આ સ્ટોક હજી પણ ઉપર જશે ને નિફ્ટી ને બેંક નિફ્ટી જ્યાં સુધી આવી રીતે સ્ટ્રોંગ કરેક્શન નહીં કરે ને ત્યાં સુધી ઉપર નહીં જાય. તો આ રીતનું કરેક્શન છે ને સૌથી બેસ્ટ હોય છે કે 0.5થી કરેક્શન કરીને સ્ટોક ઉપર જાય. તો હવે આને છે ને તમારે એક લેવલ માર્ક કરવાનું કે આ લેવલ
જે આ લેવલ છે ને 520, આને તમે ધ્યાનમાં રાખજો 520, કારણ કે એમાં 3.8 છે. તો આમાં શું હોય કે અહીંયા એક નીચે આવ્યું, ઉપર ગયો અને પાછું 3.8 સપોર્ટ લઈને જો પાછું ઉપર જાય ને તો તમે વિપ્રોને બાય કરી શકો. તો અહીંયા ફિબોનાચી કહે છે કે હા ભાઈ ઇમ્પોર્ટન્ટ લેવલ હતું ત્યાંથી સપોર્ટ કર્યું. હવે આપણે નંબર 3 ઉપર શું જોવાનું છે કે બેસ્ટ વેલ્યુ ફોર મની. તો આની અંદર બેસ્ટ વેલ્યુ ફોર મની ક્યાં મને દેખાય છે 320. એકવાર અત્યારે 321 ચાલે છે, એકવાર 320 મને આ મળશે ને તો હું એને બાય કરીશ. હવે આને હોલ્ડ અને આનો સ્ટોપ લોસ ક્યાં આવશે એ પણ આપણે ડિસ્કસ કરી લઈએ. તો આની અંદર વાત કરીએ કે આને હું લોંગ કરીશ 320 અથવા તો 317.18 હું આને બાય કરું. 317.18 બાય કરું ને તો અહીંયા મારો સ્ટોપ લોસ 20 પોઈન્ટનો સ્ટોપ લોસ રહેશે. એના અગેન્સ્ટમાં એટલીસ્ટ હું 50 પોઈન્ટ તો લઈશ, એટલીસ્ટ 50 પોઈન્ટ. તો હવે વિપ્રોમાં જો મને ખબર પડી ગઈ, હવે હું ફિબોનાચીને પણ કાઢી નાખું. તો આવી રીતે તમને પણ એક આઈડિયા આવી જશે કે આપણે શું કર્યું. સૌથી પહેલાં આપણે શું કર્યું, સૌથી પહેલાં આપણે એક ટ્રેન્ડ આઈડેન્ટિફાઈ કર્યો. તો એ અપ ટ્રેન્ડ આવ્યો. સેકન્ડ નંબર ઉપર આપણે ફિબોનાચી લગાવ્યો તો આપણને એક પ્રાઇસ મળી કે 500ની બેસ્ટ પ્રાઇસ છે. પછી આપણે બેસ્ટ વેલ્યુ ફોર મની કાઢ્યું. તો અહીંયા જો 518 બેસ્ટ વેલ્યુ ફોર મની આવ્યું. તો અત્યારે હું બાય નહીં કરું, એકવાર 518 સપોર્ટ લઈને ઉપર જશે અથવા 518 બાય મને મળશે તો એને બાય કરીશ. 518 મારો સ્ટોપ લોસ રહેશે નીચે 497. 500 છે પણ 497 સ્ટોપ લોસ રહેશે ને મારો ટાર્ગેટ રહેશે 568. તો આ સ્ટોકની અંદર જો હું 20 રૂપિયાનું પણ રિસ્ક લઉં ને તો એની સામે 50 રૂપિયા મને મળી શકે છે. અને એવું નથી કે 50 પોઈન્ટે હું આને સેલ કરી દઈશ. 50 પોઈન્ટ મને કેવી રીતે મળે, એક સ્ટ્રોંગ કેન્ડલમાં મળે તો આને વધારે હું હોલ્ડ કરીશ. અને આને ફાઇનલ ટાર્ગેટ જોઉં ને તો આનો ફાઇનલ ટાર્ગેટ મને ઓલ ટાઈમ હાઈ સુધી પણ હું જઈ શકું છું. અહીંયા જો ફાઇનલ ટાર્ગેટ 580 સુધી પણ હું જઈ શકું છું. પણ બેસ્ટ વેલ્યુ ફોર મની મારી માટે શું છે કે જેટલા પણ લોકો કહે છે કે આ સ્ટોકને બાય કેમ કરવો, કેટલી પ્રાઇસ ઉપર, તો વિપ્રોની બાઇંગ પ્રાઇસ મને દેખાય છે 518ની. 518 ઉપર મને વિપ્રો મળે તો હું બાય કરી શકું છું. તો આ 3 પેરામીટરની મદદથી તમે કોઈ પણ સ્ટોકને આઈડેન્ટિફાઈ કરી શકો છો. હવે એક જ વિડીયોની અંદર હું 50 સ્ટોક પણ લઈ શકું છું, પણ ધીમે ધીમે ટ્રાય કરીએ કે 1-2 સ્ટોક લઈએ તો પણ આપણને ખબર પડશે. હવે જેમ કે આ ટાઇટનનો સ્ટોક છે, હું રેન્ડમલી સિલેક્ટ કરું છું. એવું નથી કે મારા ફેવરેટ સ્ટોક સિલેક્ટ કરું છું, રેન્ડમલી જે પણ સ્ટોક મારી સામે આવે છે એને રેન્ડમલી સિલેક્ટ કરું છું. તો હવે હું આ ટાઇટનના જે પણ છે સ્ટોક છે એને હું આવી જ રીતે હું આઈડેન્ટિફાઈ કરું. આપણા 3 પેરામીટર. પછી તમે કહેશો તો વધારે પણ સ્ટોક લઈશ, પણ 3 પેરામીટર. તો સૌથી પહેલાં આપણે કહો કે ટાઇટનમાં કયું પ્રાઇસ એક્શન ચાલે છે. તો મારું માનવું એવું છે કે ટાઇટનમાં સાઇડવેઝ પેરામીટર ચાલે છે. એકવાર આ ઝોનને બ્રેક કરે અથવા તો એકવાર આ ઝોનને બ્રેક કરે તો આપણે એને બાય કરી શકીએ. પણ ઓવરઓલ જોવા જશું તો એક આ શું કહેવાય કે અપ ટ્રેન્ડમાં છે. જો આ એક અપ ટ્રેન્ડમાં છે તો અહીંયા આપણને મળ્યો કે અપ ટ્રેન્ડ, તો આને આપણે હોલ્ડ કરી શકીએ અથવા તો બાય કરી શકીએ. હવે આપણે સેકન્ડ નંબર ઉપર જોવાનું ફિબોનાચી. તો ફિબોનાચી હું ટાઇટનમાં લગાવું અહીંયા નીચેથી અને અહીંયા ઉપર સુધી. તો મને 0.5નું લેવલ ક્યાં મળે છે. ઓકે, જો પરફેક્ટ. જો મેં ટાઇટન રેન્ડમલી સિલેક્ટ કર્યો તો પણ જો ફિબોનાચી કેટલું ઇમ્પોર્ટન્ટ ટૂલ છે એ તમને ખબર પડશે કે આનું 0.5 લેવલ જ્યાંથી આવે છે ને, જો એક્ઝેક્ટ આ 0.5ના લેવલથી જો અહીંયા સપોર્ટ લીધું છે, એકવાર સપોર્ટ લીધું ને તો કેટલું ઉપર ગયું. એવી રીતે બીજી વાર સપોર્ટ લઈને જો અહીંયા આવ્યું, પુલ બેક કર્યું, અહીંયા પાછું તમને એક મોકો દીધો 0.38 બાય કરવાનો મોકો દીધો, જે આપણે વિપ્રોમાં મોકો ગોત્યો તો એ મોકો દીધો ને પાછું ઉપર ગયું અને આ હજી ઉપર જઈ શકે છે. પણ આની બેસ્ટ વેલ્યુ ફોર મની ક્યાં છે એ આપણે જોવાનું છે. તો બેસ્ટ વેલ્યુ ફોર મની છે ને મને અત્યારે લાગે છે કે આને છે ને જો સ્ટ્રોંગ બાઇંગ આવ્યું છે, આપણે જોઈએ ટાઇટનની અંદર છે ને એક સ્ટ્રોંગ બાઇંગ આવ્યું છે, તો આની બેસ્ટ વેલ્યુ ફોર મની છે ને મને આ સ્ટ્રોંગ બાઇંગ પછી એક પુલ બેક, તો પુલ બેક સુધી વેઇટ કરીશ કે અહીંયા સ્ટ્રોંગ બાઇંગ આવ્યું છે. આમાં બે બેસ્ટ વેલ્યુ નીકળે કે ફર્સ્ટ ક્યાં નીકળશે કે 3500 તમે બાય કરીને નાના સ્ટોપ લોસ સાથે જઈ શકો છો. અને સ્ટ્રોંગલી તમારે લોંગ ટાઈમ સુધી હોલ્ડ કરવો હોય ને તો આ સ્ટોકને તમારે અહીંયા 3300ની નીચે એક્ઝેક્ટ પ્રાઇસ હું તમને કહી દઉં કે એક્ઝેક્ટ ટાઇટનને બાય કરવો હોય ને તો 2280 આપણે બાય કરી શકીએ છીએ. જો લોંગ ટર્મ માટે છે, શોર્ટ ટર્મ માટે જોઈએ તો એકવાર અહીંયા આવવા દો 3590 બાય કરી શકો છો. આ બધું હું વસ્તુ કેવી રીતે ફિબોનાચીની મદદથી કાઢું છું. હજી તમને સમજવામાં કન્ફ્યુઝન આવે તો તમે મને લાઈવમાં જોઈન કરો. લાઈવમાં હું આવી રીતે એનાલિસિસ કરી તો તમને વધારે સમજમાં આવશે. પણ જો આપણે લોંગ ટર્મ માટે જેટલા પણ લોકો આને બાય કરવા માંગે છે તો એ લોકોને હું કહીશ કે તમે આને છે ને 3275 થી લઈને 3274 બાય કરો. હવે તમારો સ્ટોપ લોસ ટાર્ગેટ ક્યાં છે હું તમને લાઈવ આપી દઉં કે આ ડે કેન્ડલની અંદર કે તમારો સ્ટોપ લોસ છે ને આ ઝોનની નીચે હોવો જોઈએ, એટલે કે 3200 એ સ્ટોપ લોસ હોવો જોઈએ. સામે તમારો ટાર્ગેટ કહું ને તો એટલીસ્ટ
1:3 તો તમને આમાં આરામથી મળી જશે. પણ એની માટે નીચે પુલ બેક કરવા દો અને ઉપર સપોર્ટ લઈને જાય ને ત્યારે આપણે બાય કરશું, કારણ કે અહીંયા કન્સોલિડેશન કરે છે. આપણે લોંગ ટર્મ સુધી પણ જોઈએ તો આ સ્ટોક 3800 સુધી પણ જઈ શકે છે. અને જો તમે આવી રીતે બાય કરો ને તો રિસ્ક એન્ડ રિવોર્ડ રેશિયો તમારો સારો બેસશે ને. જો થોડુંક વધારે રિસ્ક લેવું હોય તો અહીંયા સ્ટોપ લોસ નાખજો. જો અહીંયા પણ સ્ટોપ લોસ તમે ટાઇટનમાં નાખશો ને તો તમને ખબર પડશે કે કેટલો સરસ રિસ્ક એન્ડ રિવોર્ડ રેશિયો મળે છે. તો આની અંદર પણ આપણે ટોટલ 3 વસ્તુ જોઈ લીધી. સૌથી પહેલાં કે ટ્રેન્ડ આઈડેન્ટિફાઈ કર્યો, સેકન્ડ નંબર ઉપર ફિબોનાચી લગાવ્યો અને થર્ડ નંબર ઉપર કે બેસ્ટ વેલ્યુ ફોર મની ક્યાં છે. લોંગ ટર્મ માટે આ છે અને શોર્ટ ટર્મ માટે તમારે અહીંયા છે. 3500ની આસપાસ બાય કરો, નીચે સ્ટોપ લોસ લગાવો અને ટાર્ગેટ તો બંનેમાં સેમ રહેશે. તો આવી રીતે કોઈ પણ સ્ટોકને તમે આઈડેન્ટિફાઈ કરી શકો છો. હવે વાત કરીએ નિફ્ટી થઈ ગયું, બેંક નિફ્ટી, જેટલા પણ ટ્રેડર જોવે છે. તો ટ્રેડર માટે હું સૌથી પહેલાં તમને નિફ્ટી આપું કે નિફ્ટીમાં તમે ડેલી માટે કેવી રીતે આઈડેન્ટિફાઈ કરી શકો છો. તો ડેલી માટે સૌથી પહેલાં તમારે 15 મિનિટની કેન્ડલ લેવાની. મારું આ બધું હું માઇનસ કરી દઉં છું. આની અંદર પણ તમારે 3 વસ્તુ જોવાની કે સૌથી પહેલાં જોવાનું કે ટ્રેન્ડ કયો છે. તો જો આજે મારે શું કહેવાય કે આજે મારે ટ્રેડિંગ કરવું હોય તો આજે મારી માટે ટ્રેડિંગનો બેસ્ટ ડે નથી, કારણ કે આ સાઇડવેઝ છે. ને સાઇડવેઝનું કારણ શું છે હું તમને કહી દઉં કે આપણો જે TVS ફોર્મ્યુલો છે એ જુઓ કે અહીંયા શું થયું, આ થઈ ગયું ટ્રેન્ડિંગ, આ બંને દિવસ થઈ ગયા વોલેટાઇલ ને આ થઈ ગયું સાઇડવેઝ. આજનો દિવસ જવા દો, કાલથી તમે જોજો આ પાછું ટ્રેન્ડિંગ માર્કેટ મળશે. તો આપણો TVS ફોર્મ્યુલો પણ આવી ગયો, ટ્રેન્ડિંગ, વોલેટાઇલ ને આ સાઇડવેઝ. હવે ટ્રેન્ડિંગ થાય ત્યારે તમારે ટ્રેડ કરવો જોઈએ તો આવું સરસ મજાનું તમને માર્કેટની અંદર સારો પ્રોફિટ થાય. પણ આને ડેલી કેવી રીતે એનાલિસિસ કરશો તો સૌથી પહેલાં તમારે શું જોવાનું કે ટ્રેન્ડ સાઇડવેઝ છે તો આની અંદર આપણે ટ્રેડ કરવાનું આવતું નથી. હવે ક્યારે ખબર પડે તો ફર્સ્ટ હાફમાં જ ખબર પડી જાય. 12 વાગ્યા સુધીમાં માર્કેટ સાઇડવેઝ છે તો આખો દિવસ વધારે મોમેન્ટમ નહીં જોવા મળે. જેવી રીતે ટ્રેન્ડિંગ માર્કેટ હતું તો જો 12 વાગ્યા સુધીમાં આવું સરસ ટ્રેન્ડિંગ માર્કેટ મળ્યું ને તો આ રેન્જને પણ તમે ટ્રેડ કરો ને તો પણ સારો પ્રોફિટ મળે. એટલે સૌથી પહેલાં એ જોવાનું. અને આમાં ફિબોનાચી જોવું હોય તો આમાં તમે ફિબોનાચી પણ જોઈ શકો છો. ફોર એક્ઝામ્પલ 12 વાગે હું ટ્રેડ કરવા માટે આવ્યો તો મેં લોથી લઈને હાઈનો ફિબોનાચી લગાવ્યો. તો ક્યાં સુધી હું બાય કરી શકું એને સારી રીતે સમજીએ કે લોથી હાઈ સુધીનો ફિબોનાચી લગાવ્યો, કન્ટિન્યુઅસ અપ ટ્રેન્ડમાં છે તો મારે એક નાનું જોવું પડશે કે નાનો ટ્રેડ જોવો પડશે. તો એની માટે હું નાના સ્વિંગનો એક ફિબોનાચી લગાવું. જો પરફેક્ટ કામ કરશે 12 વાગ્યા સુધીનો હું લગાવું તો લેટેસ્ટ લો મને ક્યાં જોવા મળે છે કે 11 વાગ્યાની આસપાસથી માર્કેટ ઉપર ગયું છે અને 12 વાગ્યા સુધી જોઉં તો અહીંયા સુધી મને ફિબોનાચી મળે છે. તો આની અંદર મને ખબર પડશે, ફોર એક્ઝામ્પલ હું 12 વાગ્યા સુધી લગાવું અને આને હોલ્ડ કરું તો આની અંદર મને ખબર પડશે કે જો આમાં નાના ટ્રેન્ડમાં તમને ખબર પડશે કે 0.38 થી પાછું આ સપોર્ટ લઈને માર્કેટ ઉપર જાય છે. તો 0.38 થી હું એક નાનું રિસ્ક લઈ શકું છું. આની અંદર પણ જો બેસ્ટ વેલ્યુ ફોર મની હું ગોતું બધી જગ્યાએ મળશે કે આની અંદર 0.38 થી બેસ્ટ વેલ્યુ ફોર મની ગોતું. હવે હું ટ્રેડ 5 મિનિટની અંદર ઇનિશિએટ કરીશ. તો આની અંદર પણ જો 12 વાગ્યા સુધી મેં આ ફિબોનાચી અહીંયા સુધી લગાવ્યો તો આ 12 વાગે મેં ફિબોનાચી લગાવ્યો, કારણ કે ફર્સ્ટ હાફ દેવો પડશે તો જ માર્કેટની મુવમેન્ટમ ખબર પડશે. અને આને લોંગ કરી દીધો તો મને એમ ખબર પડે છે કે 0.38 માર્કેટ આવે ને ત્યારે હું બાય કરું. તો આ કેન્ડલે હું બાય કરું અથવા તો આ કેન્ડલને હાઈને ક્રોસ કરતા હું બાય કરું તો આની અંદર શું ખરેખર આ મારી સ્ટ્રેટેજી વર્ક કરે છે નહીં કે નહીં. તો અહીંયા જો લોંગ કર્યું ફિબોનાચીના જે મેઇન લેવલ છે એની નીચે સ્ટોપ લોસ ને ટાર્ગેટ જુઓ. આની અંદર ટાર્ગેટ 1:2 1:3 આરામથી મળશે. જો 1:5 પણ અહીંયા મળી જાય છે. આ ફિબોનાચીને આપણે અહીંયા કેન્સલ કરીએ અને ગમે તે જગ્યાએ જો આ 3 સ્ટ્રેટેજી 3 જે આપણે ઇન્ડિકેટર આપે એ વર્ક કરશે. અને આને જો કન્ટિન્યુ તમે હોલ્ડ કરો તો આ 1:10 સુધીનો પણ તમને ટાર્ગેટ આપી શકે. પહેલાં તમારે ટ્રેન્ડ આઈડેન્ટિફાઈ કરવાનો ને સેમ ડે જો કે સેમ ડે હાઈએસ્ટ પ્રોફિટ કેટલો થયો. તો સેમ ડે હાઈએસ્ટ પ્રોફિટ 1:13 કે ₹1 રિસ્ક સામે ₹13 આ ટ્રેડથી કમાઈ શકો છો. આ આપણી સ્ટ્રેટેજીથી કમાઈ શકો છો. આની અંદર આપણે સ્ટોક્સની અંદર પણ એપ્લાય કર્યું, નિફ્ટીની અંદર પણ એપ્લાય કર્યું ને આપણે જોયું કે ના ભાઈ રિયલી જો આપણે આ 3 ટેકનિકલ એનાલિસિસનો યુઝ કરશું ને તો 100% સારો પ્રોફિટ મળશે. નિફ્ટી બેંક નિફ્ટીમાં કહીશ કે ફર્સ્ટ હાફ એટલે કે 9:15 થી લઈને 12 વાગ્યાનો ટાઈમ મૂકી દેવાનો. 12 વાગ્યા પછી ફિબોનાચી જ્યાં મળે 12 વાગ્યા પછી ફિબોનાચીનું લેવલ જ્યાં મળે ત્યાં બાય કરો, નીચે અહીંયા તમારો સ્ટોપ લોસ લગાવો અને કન્ટિન્યુ પ્રોફિટ કમાવો. આ સ્ટ્રેટેજી ક્યારે વર્ક કરશે? જ્યારે માર્કેટમાં અપ ટ્રેન્ડ હશે અને જેટલા પણ ઓપ્શન બાયર છે એ અપ ટ્રેન્ડમાં જ પ્રોફિટ કમાશે. જો તમે સાઇડવેઝ માર્કેટમાં આ વસ્તુ કરશો તો ક્યારે પ્રોફિટ નહીં કમાવો. હંમેશા અપ
અપ ટ્રેન્ડ અથવા તો ડાઉન ટ્રેન્ડ મળે ત્યારે પુટ બાય કરો અથવા તો કોલ બાય કરો, 100% આ સ્ટ્રેટેજીથી પ્રોફિટ થશે. તો મને આશા છે કે આ 3 ઇન્ડિકેટર, આ 3 ટેકનિકલ એનાલિસિસ ટૂલના મદદથી તમને ખબર પડી હશે કે કોઈ પણ સ્ટોકને ક્યારે બાય કરવો, કોઈ પણ બેંક નિફ્ટીમાં કેવી રીતે ટ્રેડિંગ કરવું. ઇવન જો તમને વધારે સમજવું હોય આ વસ્તુ તો તમે મને લાઈવમાં ડેલી 4 વાગે જોઈન કરો, હું તમને લાઈવ આ વસ્તુ કરીને બતાવીશ. કારણ કે લાઈવ આપણે ક્રિપ્ટોમાં પણ આ વસ્તુ એપ્લાય કરીએ છીએ ને નિફ્ટી, બેંક નિફ્ટી, સ્ટોક્સમાં બધી જગ્યાએ આ વસ્તુ એપ્લાય કરીએ છીએ. તો આ લાઈવ જોવા માટે તમે લાઈવમાં જોઈન કરો. આના રિલેટેડ કાંઈ સવાલ હોય તો કોમેન્ટ કરો, એનો રિપ્લાય હું તમને જરૂર આપીશ. એની સાથે સાથે વિડીયો ગમ્યો હોય તો આને લાઈક કરો અને શેર કરો, અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. ચલો હું તમને ફરીથી મળીશ એક નવા વિડીયો સાથે.